કાળિયો ભીલ નિંદ્રાને આધીન બન્યો છે અને મારી વિષ ઉજાળી ચામુંડાએ જઈ શકાયો. અને હવે સમયની વાલમાં રાતના 12-1 ના ટેમે કાળિયો ભીલ નિંદ્રાને આધીન બન્યો છે અને મારી વિષ ઉજાળી ચામુંડાએ જઈ શકાયો. ઝડપ દઈ અને કાળિયો જાગીને એટલું કીધું, કોણ છે? હું તારા બાપ જહાભીલની દેવ માતા ચામુંડા આવ્યો છું. મારી રાતના 1 વાગે મને સગાડવાનું કારણ, તું કાલ આવી અને મારા સિંધુરિયા થાબાની પાસે બેઠો બેઠો રોતો હતો ને કે મારે માયા નહીં, મિલકત નહીં, ગામ નહીં, ગ્રાહ નહીં, હું કાળિયો એકલો છું. હું ચામુંડા તને ધનવાન બનાવું, હે તને મિલકતવાન બનાવું. કે પણ મારી ક્યાં જાવ? મધદરિયાના કાંઠે જા અને દરિયાના બેટની માલીમાં નજર કરી, વિલાયતનું અંગ્રેજ સરકારનું વાણ નીકળે છે. જા જા, એ વાણ લૂંટવાનું હું તને ચામુંડા કહું છું બાબા. પણ મારી દરિયાના બેટની માલીમાં વાણ નીકળે, હું કાંઠે ઉભો રહું, એ વાણ કાંઈ એમ થોડુંક લૂંટાય કે સાંભળી કાળિયા? હમી રાહી રહ્યો ને એ મારા જહાવીરનો પરમ મિત્ર હતો, એના ઘરે જે મારો જહોવીર જે પછેડીની માથે મને સામુંડને જમાડતો ની પછેડીના પટારામાં પડી છે. જા જઈની આહીરને જગાય અને એના પટારાની માલી પાથી જે મારા નામની પછેડી છે ની પછેડીને બહાર કાઢી અને જહાની ચામુંડને જોયું હોય ને જઈની આહીરને જગાય અને એના પટારાની માલી પાથી જે મારા નામની પછેડી છે ની પછેડીને બહાર કાઢી. પછી પછેડીને હું શું કરું કે હા ભાઈ બાપ, એ પછેડીને લઈ જઈ અને જે કાળા પથ્થરની ઊંચામાં ઊંચી ભેખડ છે ને એ ભેખડની માથે ચડીને પછેડીને આમ ખોલીને દરિયાની માલમાં ઘા કરી દે. પછી કાળિયા જગતની માલમાં જો તારે મને જહાની ચામુંડને જોયું હોય ને તો બે આંખોને બંધ કરીને 3 વાર મને ચામુંડનું નામ, મારું નામ લઈ અને પથ્થરની ભેખડ ઉપરથી જે પાણીની માથે પછેડી પડી હોય ને પછેડીની માથે ધૂપ ધૂપ. કાળિયો કે મારી ચામુંડા તું ગાંડી બની, મારા બાપની દેવી આજ તું ભાન ભૂલી ગઈ. અને જો 400 ગૌના દરિયાની માલી પર પછેડીનો ઉડાડું તો તારી સામુંડા મારી 4.5 મણની આ વજ્ર જેવી કાયા અને પાણીમાં પછેડી તો કદાચ માથે આમ કરે, પણ હું ત્યાંથી ધૂપકો મારું તો દરિયાના તળિયે વયો જાઉં. મગરમચ્છ મને ખાઈ જાય, પછી મૂળ તો તારે એટલું જ છે ને કે હું 100 નું નામ ભૂલી નાખ. એકવાર મારો બની તો જા જગતમાં, હું ચામુંડા તને એકવાર દુનિયા દેખાડું, હું ચામુંડા હું સૌ મારો વિશ્વાસ રાખી અને કાળા પથ્થરની ભેખડી માથેથી ધૂપકો માર અને જેવો જઈ અને પછેડીની માથે આમ તારા પગ અડે ને, આકાશમાં વિજ્ઞાનના બનાવેલા પ્લેન ઉડે, ત્રિલોકના નાથે બનાવેલા 2 પાંખો વાળા પક્ષી ઉડે, પણ એકવાર મારા જહાની પછેડીની માથે જઈને તારું ઉભો રહે અને જો 400 ગૌના દરિયાની માલી પર પછેડીનો ઉડાડું તો તારી સામુંડા જહાભીલની પછેડી તેજી દરિયાના બેટની માથે મારી ચામુંડા લઈને વઈ જાય. ચામુંડાના કહેવા પ્રમાણે આવી અને પોતાના બાપની પછેડી હતી, માતાજીનું નામ લઈને ખોલીને પછેડીને પાણીની માથે નાખી. પણ જેના હૃદયની મારી પાસે થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક. અશોકભાઈ મોત કોઈ ન ગમે હો. માતાજી ચામુંડા એ કાળા પથ્થરની ભેખડી માથે આવીને કાળિયાને ખંભે હાથ મૂકીને એટલું કીધું, શું મૂંઝાણ? કુંજડીઓ કિલોલ કરતી દરિયાના બેટની માથે પાકુનો તાર કરીને ક્રાવ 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 કરતી ઉડે. થોડીક વાર કાળિયો વેલીની સામે જો પાછ પાણીમાં જોવે ને તે થડાક ઉથડાક. માતા સાઉન્ડ કે મારો બની જા પકડીને નાખ્યો. હા, પોતે તો નો મોત કોઈ નો વાલો હોય, એને એમ થઈ ગયું કે વિશ્વાસ બેહારો. માતાજી ચામુંડા એમ કે માલી પર નાખ્યો, પણ જેવા પછેડીની માથે આમ 2 પગ આવ્યા ને ઠોપ્યા ને ત્યાં તો ખરાર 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 જહાભીલની પછેડી તેજી દરિયાના બેટની માથે મારી ચામુંડા લઈને વઈ જાય. કાળિયો કે હોય વિલાજનું વાણ તો હકરી બની બેહીના વાણના હઠે. તું જો કદાચ વાણના હઠની માથે કાળી દેવ સકલી બનીને બેહી જા. અત્યારે તો પછેડીની માથે છો, હવે પણ તારી માથે વિશ્વાસ દંડ બેહી ગયો છે. પણ જો વાણના વાવડાની માથે તને જો હું મારી માતા ચામુંડા ફાડી દઉં ને, પછેડી ભેગી દરિયાના પાણીમાં દોટી અને જો એક ઢીકો મારીને વાણનું પાટીઓનો ભાગું તો તારો પ્રાણ ન લેવો. અને કાળિયો ભીલક્યામાં વિલાજનું વાણ મને ઓળખાય નહીં. કાળિયો મધદરિયાના બેટની માલમાં પછેડી વઈ ગઈ. ચારે બાજુ નજર કરીને નકરું કાળું પડતર પાણી દેખાય અને વિલાયતના વાણા નીકળ્યા.
અને કાળિયા ભીલે કોટડાની સામે નજર કરીને એટલું કીધું હે માં મારી ચામુંડા દેવ આની મારી પાસે હજારો વાણ આવે ને હજારો વાણ વિયા જાય તે મને વિલાયતનું વાણ લૂંટવાનું કીધું પણ આની મારી પાસે વિલાયતનું વાણ કહ્યું મને કાળિયાને કેમ ખબર પડે અને ત્યારે મારી વીર સમુદાયની ચામુંડાઈ કેબી અવાજ કર્યો કાળિયા તારે જો વિલાયતનું વાણ ઓળખવું હોય ને તો વાણની માલિકા હટ કહેતા એક એક વાવકો બાંધેલો હોય વાણમાં એક એક નેતો હોય જેટલા વાણ નીકળે એના નેતાની માથે નજર કર જે વાણની માથે કાળી દેવ સગલી બનીને હું બેઠી હોય ને ઈ વાણ વિલાયતનું હું તને સામુંડા દેખાડું જેટલા વાણ નીકળતા પછી તો કાળિયો ભીલ પછડીની માથે ઉભો રહી અને નેજવા કરીને આવી અંધારી રાતમાં વાણના હઠની માથે ધ્યાન રાખે ક્યાંય મારી દેવ દેખાય ક્યાંય ચામુંડા દેખાય પણ વિલાયતનું જે વાણ રાણી સિકાના રૂપિયાનું ભરેલું નીકળ્યું ને કાળી ને કાબરી પાખોનો તાર કરીને કાળી દેવ સકલી બની અને જેમ ખોડિયાર નવઘણના ભાલે બેઠી હતી ને વિલાયતના વાણના હઠની માથે મારી ચામુંડા આવી બાપ આઈ મારી વિલાયતનું વાણ અને આકાશમાંથી ઉતરી મારી ચામુંડા